નમસ્કાર દર્શક મિત્રો, રામ રામ બધાને। તો આજે આવી ગયા છીએ આપણે વાડીમાં મગફળી ભેગી કરી છે। આ તુવેર તમે જોઈ શકો છો, તુવેરની વચ્ચે મગફળી હતી, પ્રાકૃતિક ખેતીની તુવેર અને મગફળી મિક્સમાં, અને મગફળી કાઢી લીધી છે। એ પણ બહુ સારી થઈ છે, થોડીક નુકસાની છે પણ એ તો વાંધો નથી, ઉગી આવી હતી થોડીક, પણ સાથે તુવેર પણ બહુ સરસ થઈ આવી છે, મારાથી પણ વધારે હાઈટ થઈ ગઈ છે। અને અત્યારે આપણે મગફળી ઉપાડી રહ્યા છીએ। તો પ્રાકૃતિક ખેતીમાં ખૂબ જ સારો પાક થાય છે અત્યારે। તમે પાછળ તુવેર જોઈ શકો છો, છે આપણી મગફળી જે અમે ભેગી કરી રહ્યા છીએ। આ જો એના દાણા યુવરાજસિંહ મહેનત કરી રહ્યા છે જોરદાર આપણા ઇલેક્ટ્રિક ટ્રેક્ટરથી। આ મગફળી દાણા કેવા છે પ્રાકૃતિક ખેતીમાં જો તમે, અત્યારે હલર ડાયરેક્ટ આમાં હાલે એમ નથી, એટલે ભેગી કરીને ખરામાં નાખી છે, પછી ડાયરેક્ટ આને ખેડી અને તુવેરની વચ્ચે ખાલી પાણી આપવાનું રહેશે। 1-2 પાણીમાં તુવેર પાકી જશે। આ છે આપણું ઇલેક્ટ્રિક ટ્રેક્ટર, નાનું ટ્રેક્ટર, ખૂબ જ કામ આવે છે, 20 HP ઇલેક્ટ્રિક ટ્રેક્ટર। તો યુવરાજસિંહ ભરો, વેલા ભરાઈ ગયો, પાલ નાખવા જઈએ 1-2, અહીંયા પૂરું પર થાકી ગયા છે। આમ જો ભણવાની મજા આવે, કામ કરવાની ભણવાની જ આવે ને, કામમાં પછી નીકળી જાય। તો હમણાં વેકેશન પડી ગયું છે તો આપણે ધંધે લગાડી દીધા છે।
દિવસથી આવી ગયા છે બરાબર આંટીમાં. વેકેશન પડ્યા પછી હાલત ખરાબ. સવારમાં મગફળી ભેગી કરી અને હવે આવી ગયા છીએ બીજાના ખેતરમાં વાલમાં. મોરપકા કાઢી હતી અત્યારે આંતરખેડ કરી રહ્યા છે ઇલેક્ટ્રિક ટ્રેક્ટરથી. સારો છે છતાંય નાખી રહ્યા છે. કરાય છે